કેમ છો વલસાડ? મિત્રો, આજે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આપણા જે તરુણભાઈ છે એમને યુટ્યુબ તરફથી એક સિલ્વર પ્લે બટનનો એવોર્ડ આપવામાં આવ્યો છે, જે આપણે આજે અનબોક્સ કરવાના છીએ. તો આપણે પહેલાં જાણીશું કે આ વિશે તરુણભાઈ શું આપણને કહેશે. તરુણભાઈ, તમે વલસાડની જનતાને શું કહેવા માંગો છો? નમસ્કાર વલસાડની જનતા અને મારા દર્શક મિત્રો. લાઈવ ન્યૂઝ 24 ચેનલ મેં 2 વર્ષ પહેલાં ચાલુ કરી હતી અને ત્યારથી લઈને અત્યાર સુધી હું ઘણી મહેનત કરી છે અને જે સફળતા મળી છે અને જે સબસ્ક્રાઈબ મારા વધ્યા છે. મારા સબસ્ક્રાઈબ અત્યારે છે 1,28,000, જે મારા દર્શક મિત્રોએ આપ્યા છે મને. અને એ જ મહેનતને લઈને યુટ્યુબે જે મને સિલ્વર બટન આપ્યું છે એના માટે મને ખૂબ જ ખુશી છે અને મારા દર્શક મિત્રોનો આભાર, જેના થકી મને આ સિલ્વર બટન મળ્યું છે. અને હું મારા દર્શક મિત્રોને એક જ વસ્તુ કહેવા માગું છું કે આવનારા દિવસોમાં પણ મને આ જ રીતે સપોર્ટ કરતા રહેજો, તો હું આગળ જતાં હજુ મહેનત કરીશ. ન્યૂઝના પડેપણના અપડેટ તમને આપતા રહીશ. તમે આ અનબોક્સ ક્યારે કરીને બતાવશો? હું મારા દર્શક મિત્રોને અત્યારે જ સિલ્વર બટન અનબોક્સ કરીને બતાવીશ અને જે મહેનત અને જે મને સપોર્ટ મળ્યો છે એ માટે દિલથી મારા દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને આ જ રીતે મને આગળ પણ સપોર્ટ કરતા રહેજો. થેન્ક યુ.